મારું નામ યોગેશ શાહ છે. હું TTW એકેડમીમાં છેલ્લા 6 મહિનાથી જોડાયો છું અને આ TTW એકેડમીમાં જોડાયા પછી મને અનુભવ બહુ સારો થયો છે. મારું પ્રોફિટ લેવલ વધી ગયું છે. મને ઘણી જાણકારી મળી છે. જે વસ્તુની મને કંઈ ખબર નહોતી પડતી એની ટ્રેનિંગ મળી છે, એના વિશે શીખવા મળ્યું છે. મારો અનુભવ બહુ સારો રહ્યો છે. હવે જે ઇન્કમ થાય છે એ સ્ટેબલ ઇન્કમ છે. એનાથી હું મારા સપના પૂરા કરવાની પૂરી કોશિશ કરું છું અને એ મારી પ્રગતિ થઈ રહી છે એમાં. TTW એકેડમીની સાથે જોડાયા પછી જે દિલીપભાઈ અને પ્રકાશભાઈને તો મળ્યો નથી, આજે પહેલી મિટિંગ થવાની છે, પણ અનુભવ એવો સારો રહેવાનો છે કે ડેફિનેટલી હું એમની સાથે મળીને ઘણું સારું ટ્રેનિંગને એ બધું લઈ શકીશ અને હું મારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને પણ આમાં રિકમેન્ડ કરીશ. મારો અનુભવ બહુ સારો છે અને એક વસ્તુ ખાસ, આમાં ડિપોઝિટ અને વિડ્રોવલ ટાઈમ ટુ ટાઈમ થાય છે. એમાં ક્યારે મને કોઈ તકલીફ નથી પડી અને આ જ કારણ છે કે હું મારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને પણ આમાં રેકમેન્ડ કરીશ. થેન્ક યુ.